नमस्कार, इवनिंग न्यूज में आपनु स्वागत छे। शुरुआत करिए बुलेटिन ना मुख्य समाचारों थी। मुख्यमंत्री तरीके विजय रूपाणी और नायब मुख्यमंत्री तरीके नीतिन पटेल ने यथावत राखवानो सर्वानुमते निर्णय करे छे भाजपा नवा चूंटायेला धारासभ्यो। शपथविधि की तारीख समय और स्थल हवे पछी जाहिर कराशे। भाजपा मोवड़ी मंडलना प्रतिनिधि तरीके गांधीनगर पहुंचेला वरिष्ठ नेता अरुण जेटली तथा महामंत्री सरोज पांडे की हाजरी में धारासभा पक्ष की योजाई पहली बैठक। अविरत विकास यात्रा साथ गुजरात ने परम प्रगति शिखर पर पहुंचाड़वा सामूहिक संकल्प करायो। भाजपा प्रदेश प्रमुख जीतू वाघाणीए कहूं लुणावाड़ा की अपक्ष चूंटायेला रतनसिंह राठौड़े भाजपा ने बिनशर्ती टेको आप निर्णय कर। भाजपा नु संख्याबल 99 थी वधीने 100 थशे। गुजरातना आगामी सुकानी तरीकेनी जवाबदारी सार्थक रीते निभावानी शक्ति माटे सर्वशक्तिमान ने प्रार्थना करवा निकलशे विजय रूपाणी। जगन्नाथजी मंदिर में पूजा दर्शन आरतीनी साथे साथे नगरदेवी मां भद्रकालीना मंदिरे पण जवानो छे कार्यक्रम। विजय रूपाणी ने मुख्यमंत्री पद माटे फरीथी पसंद कराता जोरदार उजवणी में मग्न बन्यू छे राजकोट। भाजपा कार्यकरो द्वारा दिवाळी ने पण चक्कर मारे तेवी जानदार उजवणी शुरू थई। वलसाड़ बैठक जीतनार धारासभ्यनो पक्ष गांधीनगर में गादीए बेसे तेवो ऐतिहासिक योगानु योग फरी एकवार साचो ठरे छे। हार जीतना जोग संजोग भले गमे ते होय मोरारजी भाई नु वलसाड़ रोमांचक दाखलो बने छे। समाचार विगतवार। भाजपा धारासभ्योए सर्वानुमति वडे पोताना नेता तरीके विजयभाइ रूपाणी अने उपनेता तरीके नितिनभाई पटेल नी पसंदगी करता पक्षना मोवड़ी मंडल द्वारा बन्नेना नाम उपर मोहर मारती जाहेरात कराई हती। 2019 लोकसभा चूंटणी सुधी गुजरातनुं सुकान वर्तमान टीम रूपाणीना हाथमां रहे तेवी दीर्घ गणतरी साथे आजनो निर्णय लेवायो होय तेवुं जाणकारो कहे छे। भाजपा नेता अरुण जेटलीए धारासभ्योनो सर्वानुमत निर्णय जाहेर कर्या बाद जणाव्युं हतुं के शपथविधिनी तारीख समय अने स्थळ हवे पछी जाहेर कराशे। संवाददाता अरुण शर्मानो रिपोर्ट प्रस्तुत छे। सस्पेन्स आखिरकार पूर थयु छे अने हवे एक बात क्लियर थई गई छे के विजय रूपाणी हसे गुजरातना मुख्यमंत्री आवता 5 वर्षो माटे अने नितिन पटेल हसे उपमुख्यमंत्री गुजरातना आवता 5 वर्षो माटे। ज्यारे अरुण जेटली सरोज पांडे जे के ऑब्जर्वर हता ए बीजेपी एमएलएज नी बैठक साथे अहींया गांधीनगरना कमलममां आया तो तमाम जे एमएलएज हता गुजरातना ए पण अहींया आवी पहोंच्या हता अने ज्यारे प्रस्ताव आपवानी वात थई जे सजेशन्स आपवानी वात थई प्रपोजल आपवानी वात थई तो एमां एक सुरमां ज बे नाम आया आगळ अने ए हता विजय रूपाणीनुं नाम अने उपमुख्यमंत्री नितिन पटेल नाम एटले कोई बीजा नेता नाम नहोतुं अने डायरेक्टली एक तरीके जे विजय रूपाणी अने नितिन पटेल एमनुं नाम प्रपोज कर्युं अने एक्सेप्ट थयुं छे तो अरुण जेटलीए एमनी जाहेरात करी। आज विधानसभा दल की बैठक में सर्वसम्मति के साथ श्री विजय भाई रूपाणी को नेता चुना गया और श्री नितिन भाई पटेल को उपनेता चुना गया। बाकी सरकार के गठन की प्रक्रिया जो चीफ मिनिस्टर इलेक्ट हैं जो आउटगोइंग चीफ मिनिस्टर भी थे वो अपने साथियों के साथ कंसल्ट करके उसको पूरा करेंगे। शपथ विधि की जो तारीख तय होगी उसकी पूर्व सूचना आपको दे दी जाएगी। बैठक में पार्टी के सभी नवनिर्वाचित विधानसभा के सदस्य शामिल थे और सर्वसम्मति के साथ नेता का चयन हुआ। पर एक बात अहीं जोवा मळे छे के विजय रूपाणी साफ तौर पर कीधुं छे के विकास उपर ज फोकस हशे सबका साथ सबका विकास ए मंत्र साथे ज आगळ वधवाना छे अने जे ग्राउंड लेवल उपर जे ग्रामीण क्षेत्र छे त्यां खूब ज काम करवानी जरूर छे तो विकासना उपर ज फोकस राखवानी वात छे। केन्द्रीय नेतृत्व ने हम दोनों पर भरोसा दिलाकर जिम्मेवारी सौंपी है उनका मैं आभार प्रकट करता हूं और हमारे सभी नए चुने हुए एमएलए संसदीय दल की जो बैठक थी उसमें भी सर्वानुमते हम दोनों को जिम्मेवारी दी है उन सबका मैं आभार प्रकट करता हूं और गुजरात की जनता को भरोसा देता हूं कि आने वाले 5 साल उनकी आशा अपेक्षा सपना उनको हम पूरा करेंगे। आदरणीय नरेंद्र भाई
ने जिस तरीके से सबका साथ सबका विकास जो मंत्र दिया है उन्हीं को लेते हुए हम आगे बढ़ेंगे। गुजरात विकास का रोल मॉडल बने ही रहेगा। बीजी वक्त साथे काम करवा माटे गुजरात नी प्रजानी सेवा करवा माटे अमे कटिबद्ध छीए। गुजरात नी जनताए 49.1% मत आपी अने भारतीय जनता पक्ष ने विजय अपाव्यो छे। गई वक्त नी अमारी सरकार एना पहला पर माननीय आनंदीबेन नी सरकार अने माननीय नरेन्द्रभाई मोदी नी 12-13 वर्ष सुधी चालेली सरकारे गुजरातना विकासनो जे मजबूत पायो नाख्यो छे एने सतत आगळ वधारवो। दरेक ख्याति जाति समाज दरेक विस्तार ने भारतीय जनता पक्षनी अमारी नवी सरकारनी पण कामगीरीनो लाभ प्राप्त थाय अने गुजरात देशमां अग्रेसर छे ज पण हजू वधु अग्रेसर बने। लोणावाड़ाना नवनिर्वाचित धारासभ्य भाईश्री रतनसिंह भाई बिनशर्ती भारतीय जनता पार्टी नी आ नवी सरकार ने टेको आप्यो छे। मारे आपनी वच्चे आ माहिती आपवानी हती। नरेन्द्रभाई नेतृत्व की अंदर राज्य की जनता ए पूरो विश्वास मूक्यो छे। आदरणीय अमित भाई शाह नु कुशल संगठन नी मार्गदर्शन अने एमनी स्ट्रेटजी भारतीय जनता पार्टी ने विजय अपायो छे। પણ એક બીજી વાત અહીંયા નીકળીને આવે છે કે તરત જ ભગવાનના દર ઉપર વિજય રૂપાણી નીકળી ચૂક્યા છે અને જે ભદ્રકાલી મંદિર અને જગન્નાથ મંદિર અહીંયા અનાઉન્સમેન્ટ થયા બાદ જ આ મંદિરની તરફ પહોંચી ચૂક્યા છે વિજય રૂપાણીની જો વાત થાય તો એક તરફથી 5 વર્ષ માટે ગુજરાતે એ જે મેન્ડેટ આપ્યું છે તો વિજય રૂપાણી અને નીતિન પટેલ આ બે જોડી જે છે એ જોડી એ કન્ટિન્યુ રહેવાની છે। ગુજરાતની વાત કરીએ તો ચૂંટણીમાં લગભગ 2 મહિના સુધી ખૂબ જ હલચલ જોવા મળી અને એનું એક તરફથી આજે એક જે ક્લાઇમેક્સ હતું એ પૂરું થતું દેખાય છે અને વિજય રૂપાણી નીતિન પટેલ હવે ગુજરાતની કમાન સંભાળશે અને વિકાસ ઉપર જ એમનું ફોકસ રહેશે। કેમેરા પર્સન સંદીપ સાથે અરુણ શર્મા, દૂરદર્શન ન્યૂઝ, ગાંધીનગર। ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે રચાયેલા આખા ઘટનાક્રમના સાક્ષી હતા અમારા સંવાદદાતા અરુણ શર્મા, તેમની પાસેથી રિપોર્ટ લઈએ। અરુણ, આખરે સસ્પેન્સ ખતમ થયું છે, સીએમ અને ડેપ્યુટી સીએમના નામ ઘોષિત થઈ ગયા છે, આજે આખા દિવસ દરમિયાન શ્રી કમલમ ખાતે માહોલ કેવો રહ્યો હતો? જો માહોલની વાત કરીએ તો સવારથી જ જે ઘટનાક્રમનું જે માહોલ હતો એ ખૂબ જ ઉત્સાહજનક હતો, કેમ કે બધા જે કાર્યકર્તાઓ હતા ઢોલ વાગવા લાગ્યા હતા બપોર થતા થતા, અને જે ઓબ્ઝર્વર જ્યારે અહીંયા પહોંચ્યા 3 વાગે અરુણ જેટલી અને સરોજ પાંડેની વાત થઈએ તો માહોલ ખૂબ જ ચરમ ઉપર હતું, કેમ કે એક વાત તો ખાતરી હતી કે જે રીતે એમએલએ બધા આવી રહ્યા હતા એ લોકો કહી રહ્યા હતા કે એક જ નામ સાથે આગળ જઈશું, તો જ્યારે અંદર બેઠક થઈ હતી, બેઠક યોજાઈ હતી અંદર, તો જે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યું હતું એમાં જે બધા એમએલએ જેટલા પણ એમએલએ છે જે ધારાસભ્યો છે એ લોકોએ જે પ્રપોઝ કર્યું હતું નામ, એ નામ હતું વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલનું, તો સર્વસંમતિ સાથે એ જે પ્રપોઝલ હતું એ પાસ કરવામાં આવ્યું હતું। તો એ જ હતું કે અરુણ જેટલી જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી ત્યારે બી કીધું હતું કે જે બે નામ છે જે એક જોડી છે વિજય રૂપાણી અને નીતિનભાઈ પટેલ એ જ હવે લીડ કરશે, પણ કયા કયા ફેક્ટર્સ છે જેના લીધે લીડ કરશે એ પણ જાણવાની કોશિશ કરી મારી સાથે વિશાલ છે। વિશાલ, રૂપાણી ઓર નીતિન પટેલ કી જોડી તો વાપસ સે ભાગ એક કમાન સંભાળ ચુક્યા ઓર એક તરફ સે ઇસકો આગળ 5 સાલ કન્ટિન્યુ કરેંગે, લેકિન જો યે તમામ એમએલએસ હૈ યે જો ઓબ્ઝર્વર હૈ કિન બાતો કો ધ્યાન મે રખા હોગા જો પાર્લામેન્ટરી બોર્ડ હૈ કે ઇસ જોડી કો કન્ટિન્યુ કરાયા જા સકે, કેન ફેક્ટર્સ કો ઉન્હોને ધ્યાન મે રખા હોગા? દેખિયે અરુણ, भारत के अंदर चुनाव और क्रिकेट दोनों ही बहुत मशहूर है, और अगर आप क्रिकेट को देखते हैं तो जब आप लगातार मैचेस जीतते हैं तो विनिंग कॉम्बिनेशन को आप कभी भी चेंज नहीं करेंगे। अगर आप विनिंग कॉम्बिनेशन को चेंज करेंगे तो एक तो आपका टीम का कॉन्फिडेंस टूटेगा और दूसरा जो मैनेजमेंट और टीम के बीच के अंदर एक रेपो होता है वो भी खराब होता है, तो उसको ध्यान में रखते हुए ये कॉम्बिनेशन को नहीं तोड़ा है, क्योंकि अब नजरें हैं 2019 के चुनाव में। सीटें जरूर कम हुई हैं, लेकिन अगर आप इस कॉम्बिनेशन को चेंज करते हैं तो एक सीधा मैसेज जाएगा कि इनकी वजह से सीटें कम हुई हैं, और पार्टी हाईकमान कभी ये नहीं चाहेगा कि किसी के ऊपर भी इस बात का जिम्मेदार माना जाए, क्योंकि एक कलेक्टिव एफर्ट था। जाहिर सी बात है 6 बार से आप लगातार चल रहे हैं, एंटी इनकम्बेंसी होगी और उसका फैक्ट फाइंडिंग भी कर लिया है अब तक बीजेपी ने, जो हमारे सोर्सेज बता रहे हैं। अब नजरें 2019 के चुनाव पर, तो विनिंग कॉम्बिनेशन के साथ जाएंगे 2019 के चुनाव में और नजरें रहेंगी सभी लोकसभा की 26 सीटों पर। तो लोकसभा की 26 सीटों पर फोकस तो रहे, पर एक प्रोमिनेंट बात से जयरे हमें
કે વિજય રૂપાણીને પૂછ્યું કે હવે તમારા કયા ચેલેન્જીસ અહીંયા રહેવાના છે, તમે કયા કઈ વાત ઉપર ફોકસ કરવાનો છો અહીંથી જો 5 વર્ષની વાત કરીએ તો, એમનું ચોક્કસ જવાબ એક ક્લિયર કટ એમને કહી દીધું કે બીજેપીની જે સરકાર છે સબકા સાથ સબકા વિકાસમાં જ માને છે અને વિકાસના કાર્યો સાથે જ આગળ ફોકસ કરશે. અને તમને જો ધ્યાન આપ્યું હશે જે સંકલ્પ પત્ર ઘણા લોકો ભૂલી પણ ગયા હશે કે સંકલ્પ પત્રમાં ક્લિયરલી લખ્યું હતું કે જે જે ખેડૂતો છે એમની જે આય છે એને બમણી કરવાની વાત કહી હતી. બીજી વાત છે કે સ્ટાર્ટઅપ્સ અને ઓન્ટરપ્રિનોરશિપને બઢાવા આપવા માટે અહીંયા ફોકસ કરવાનું છે, કેમ કે અમુક જે મુદ્દાઓની વાત કરીએ તો જોબ ક્રિએશન એક પ્રોમિનેન્ટ મુદ્દો હતો ગુજરાતની અંદર. કિસાનની જે આય બમણી કરવાની વાત કરીએ છીએ તો જે એગ્રીકલ્ચર સેક્ટર જે સ્ટ્રેસમાં છે એમને અહીંયાથી હવે સુધારવાનો એક પ્રયાસ છે એ બહુ મોટો ચેલેન્જિંગ ટાસ્ક રહેવાનો છે. કેમ કે તમે આ રૂરલ સીટ્સને જો 118 રૂરલ સીટ્સ હતી એમાંથી માત્ર 49 સીટ બીજેપી મેળવી શકી છે. તો બીજેપી જીતી છે, નો ડાઉટ જીતી છે, વોટ શેર પણ વધ્યા છે, પણ તમે જો 2019ની વાત કરો ચૂંટણીમાં તો આ ચૂંટણીની વાત કરીએ તો તમે આ જે રૂરલ સીટ છે એમાં જે છે એ એક પ્રોબ્લેમ વાત થઈ શકે છે બીજેપી માટે, તો એ પણ એક મોટો ફેક્ટર ધ્યાનમાં રહેશે. વિશાલથી સમજવાની કોશિશ કરીએ, વિશાલ યે જો રૂરલ સીટ કે યે રૂરલ જો આપકા જો એરિયા હે બીજેપી કે લિયે ક્યા આ સબ ચેલેન્જ આપકો લગતા હે યહાં સે આતા હો દિખાઈ દેગા, ક્યોંકિ ઇસ ચુનાવ કે અંદર 118 મેં સે 49 સીટ લેકર કે બીજેપી આતી હે, રૂરલ એક કોઝ ઓફ કન્સર્ન તો હે. जाहिर सी बात है रूरल एक कॉज ऑफ कंसर्न है, जो सीट्स आपने लूज करी है वो कॉज ऑफ कंसर्न है, और जो एरिया जिनकी आप बात कर रहे हैं फार्म सेक्टर एग्रीकल्चर सेक्टर और एम्प्लॉयमेंट, अगर हम एग्रीकल्चर की बात करते हैं तो एग्रीकल्चर इज ऑल्सो एन एम्प्लॉयमेंट जेनरेटिंग सेक्टर. तो एम्प्लॉयमेंट जेनरेशन एग्रीकल्चर और अपना जो है इनकम जेनरेशन ये दोनों आपस में मिले हुए हैं. अगर हम एम्प्लॉयमेंट जेनरेशन फार्म सेक्टर की बात करते हैं तो वहां पर ये बात जरूर है कि आप नई टेक्निक्स लेकर आ गए, आपने पानी पहुंचा दिया और एक जबरदस्त प्रोड्यूस हुआ, आपके जो उत्पाद है उस पर बड़ा कृषि उत्पाद बढ़ गए, तो उसका पूरा पूरा पैसा आप किसानों को दें और उसके साथ ही किसानों के हाथ इतने मजबूत करें कि वो एग्रीकल्चर के अंदर ही एम्प्लॉयमेंट को भी जेनरेट करें. कि किसान का बेटा खेत से जुड़ा रहे, किसान का बेटा खेत छोड़ के जाए नहीं, क्योंकि पानी नहीं है तो आप खेती नहीं करते तो आप मूव कर जाते हैं, लेकिन पानी भी है खेती भी है लेकिन पैसा नहीं आ रहा, इनकम जनरेशन नहीं हो रहा, तो आपका जो बेटा वो सोचता है कि अरे इतनी मेहनत करने से क्या फायदा है, जब पैसा ही नहीं आ रहा तो हम मूव कर जाते हैं. और स्टार्टअप्स की जो आपने बात करी है वो बहुत इंपॉर्टेंट बात है अरुण, क्योंकि स्टार्टअप जो है वो रूरल और अर्बन दोनों सेक्टर से जुड़ा हुआ है. स्टार्टअप सिर्फ अर्बन सेक्टर तक नहीं है, स्टार्टअप जो है रूरल सेक्टर में भी है. और गुज्जूस की जब बात करते हैं जिसको पूरी दुनिया में गुज्जूस कहा जाता है, जो बिल्कुल उनका फाइटिंग स्पिरिट होती है, दे आर बिग फाइटर्स, तो वो जो है कुछ भी कमाल करके दिखा सकते हैं. और स्टार्टअप एंटरप्रेन्योरशिप इनको बढ़ावा देना पड़ेगा, क्योंकि अब बात सिर्फ दावों और वादों से नहीं चलेगी. कब तक आप ये कहते रहेंगे कि हम पर आप विश्वास जताइए, अगर विश्वास जताना है तो आपको जो विकास की बात है, विकास एक निरंतर चलती प्रक्रिया है, उसको मेंटेन करना होगा. और कांग्रेस को अब जरा सी भी स्पेस नहीं देनी होगी, क्योंकि इस बार आपने थोड़ी स्पेस दे दी, उनका कॉन्फिडेंस बढ़ गया. अगर बॉक्सिंग के अंदर मैच होता है, आपका ओपोनेंट को आपने थोड़ा सा भी अगर स्पेस दे दिया तो फिर वो आप पे हावी हो जाता है. કેપ્ટનની એટલે સુકાની અને ઉપસુકાનીના નામોની જાહેરાત થઈ ગઈ છે, તો મંત્રીમંડળના બાકીના નામોની જાહેરાત થવાની ક્યારે સંભાવના છે અને એમાં કઈ ચેન્જીસ થશે કે નહીં? હા, હું એના ઉપર જ આવવાનો હતો, તમે પૂછી લીધું મારાથી. પણ જો કેપ્ટન અને વાઇસ કેપ્ટન તો આવી ચૂક્યા છે, હવે ક્લિયરલી નામ ઉપર આવી ચૂક્યા છે. હવે કેબિનેટ વિસ્તારમાં શું હશે, તો જેવા આકલન હતા જે પહેલાથી નામ અનાઉન્સ થયા એની પહેલાની આકલન થતા કે કેપ્ટન વાઇસ કેપ્ટન એટલે કે ચીફ મિનિસ્ટર અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર સેમ જ રહેશે એવી આકલન હતા અને એ જ થયું છે. પણ જે ઓર્ગેનાઇઝેશનલ સ્ટ્રક્ચર છે, કેબિનેટ છે, એમાં ફેરફાર થવાની શક્યતા છે. કેમ કે જે તમે સંકલ્પ પત્રો જુઓ તો ફોકસ હવે બીજેપી જે રીતે કરી રહી છે, કેમ કે 2 વર્ષ બહુ દૂર નથી, હવે 2019ની વાત કરી તો ઘણા રિફોર્મ્સ કરવા પડશે જેના માટે બીજેપી સરકાર જણાય છે, તો એ રિફોર્મ્સને ગ્રાઉન્ડ ઉપર લઈ જવું પડશે, એ એક મોટો ચેલેન્જ છે. એટલા માટે એ તો ખાતરી છે કે જ્યારે કેબિનેટનો વિસ્તાર થશે એમાં ઘણા બધા ચેન્જીસ થશે. પણ તમારો જો સવાલ છે કે ક્યારે થશે, તો એમણે વિજય રૂપાણી સાફ કહી દીધું છે કે એ જલ્દી થશે, કમ્યુનિકેટ કરશે. પણ અમને એવું લાગે છે સૂત્રોની માની તો કે અરુણ આની જાહેરાત જલ્દી થશે એમ બરાબર, પણ તમને એવું લાગે છે કોઈ મેજર ચેન્જીસ જોવા મળશે કેબિનેટ મંત્રીમંડળના નામની?
મેજર ચેન્જીસ હોઈ શકે છે કેમ કે એની ઉપર ફોકસ રહેશે કેમ કે જે રીતે રિફોર્મ્સની વાત કરી રહી છે તો એમાં મેજર ચેન્જીસ હશે પણ કયા નામો અંદર હશે યંગ લીડર્સને જાહેર તોર પર બહાર લઈને આવશે કેમ કે જે રીતે સ્કિલ્સ ઉપર ફોકસ કરી રહી છે બીજેપી સરકાર તો એમાં જ યંગ લીડર્સ હશે હા અરુણ મેં ઇસમે એક વાત કહેના ચાહુંગા કે જો આપને વિનિંગ કોમ્બિનેશન કો રિપીટ કિયા હૈ તો યે ભી હો સકતા હૈ જો આપકે પુરાને મિનિસ્ટર્સ રહે હો જૈસે ઉસમે સૌરભ પટેલ હૈ જો કાફી કોન્ફિડન્ટ લગ રહે હૈ વો ઇસ તરહ કે મિનિસ્ટર્સ રિપીટ હો સકતે હૈ ક્યોંકિ આપકો વિનિંગ કોમ્બિનેશન જબ આપને દિયા હૈ તો આપકે પુરાને જો પ્લેયર્સ હૈ જો કી પ્લેયર્સ હૈ ઉનકો ભી ટીમ મે રખના હોગા ઓર જીતુ વગાને સે જહાં મેને બાત કરી તો ઉન્હોને ના નહીં બોલા ઉન્હોને યે કહા કે મેં એક કાર્યકર્તા હું ઓર કાર્યકર્તા કે નાતે કામ કરતા રહુંગા તો જીતુ વગાને કા ભી નામ આ સકતા હૈ ક્યોંકિ પાટીદાર એક બહોત ઇમ્પોર્ટન્ટ ફેક્ટર થા ઇસ ઇલેક્શન્સ કે અંદર તો પાટીદાર નામ પણ શામિલ થઈ શકે છે અને 25 ડિસેમ્બર જોઈએ તો દૂર નથી જે ગુડ ગવર્નન્સ ડે છે અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ છે તો તમે માની શકો છો એ દિવસે જ ઓથ સેરેમની પણ થઈ શકે છે યોજાઈ શકે છે ઓકે ખૂબ ખૂબ આભાર અરુણ અને વિશાલ આપનો સમાચારોમાં આગળ વધીએ ગુજરાતના નવા મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ રૂપાણીની પસંદગી થતા રાજ્યભરમાં ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે રાજકોટ ખાતે પણ ભાજપના કાર્યકરો દ્વારા ઢોલ નગારા સાથે ઉજવણી થઈ રહી છે ઉલ્લેખનીય છે કે વિજયભાઈ રૂપાણી રાજકોટની પશ્ચિમ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા પણ હતા ત્યારે વિજય રૂપાણીની પસંદગીથી ખુશ થયેલ કાર્યકરોએ રાજકોટ ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી કરી તેમને અભિનંદન આપ્યા હતા મુખ્યમંત્રી તરીકે નામ જાહેર થતા આપ જોઈ શકો છો આ દ્રશ્યો હાલ જે ભાજપ કાર્યાલય અત્યારે બેન્ડ બજાર સહિત ધ્વસ્ત મનાવવામાં આવી રહ્યો છે કાર્યકરોમાં ખુશીની લાગણી જોવા મળી છે ત્યારે આપ જોઈ શકો છો અહીં તમામ નેતાઓ તથા કાર્યકરો એકબીજાને મળીને ધ્વસ્ત મનાવી રહ્યા છે આપણે વાત કરીએ ધનસુખભાઈ ભંડેરી સાથે ધનસુખભાઈ શું કહેશો વિજયભાઈને ફરીથી ચાર્જ સોંપાયો ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ રૂપાણી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને સમગ્ર ધારાસભ્યોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિજયભાઈને ફરી મુખ્યમંત્રી તરીકે જ્યારે જવાબદારી સોંપાણી છે ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય ભાજપના અધ્યક્ષ અમિતભાઈ શાહે જે પરિશ્રમ કર્યો છે એ જ રીતે ગુજરાતમાં ચૂંટણી દરમિયાન વિજયભાઈ રૂપાણી નીતિનભાઈ પટેલ અને જીતુભાઈ વાઘાણીની સમગ્ર ટીમે મહેનત કરી છે ત્યારે ગુજરાતની જનતાએ અમને ફરી 22 વર્ષ પછી પણ પ્રેમ આપ્યો છે એનો આનંદ છે રાજકોટના શહેર ભાજપના પ્રમુખ કમલેશભાઈ મીરાણી સાથે કમલેશભાઈ શું કહેશો વિજયભાઈ પાસે ફરી કમાન્ડ સૌપ્રથમ તો હું રાજકોટની પ્રજા અને સૌ ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે ભારતીય જનતા પાર્ટીની નવી સરકાર 2017માં ભારતીય જનતા પાર્ટીની સરકાર આ ગુજરાતમાં બની છે અને ફરીથી રાજકોટના પનોતા પુત્ર અમારા સૌના માર્ગદર્શક આદરશ્રી વિજયભાઈ રૂપાણી ઉપર પાર્ટીએ જે વિશ્વાસ મૂક્યો છે તો સરસ રીતે રાજકોટને આનંદ છે સાથે સાથે ડેપ્યુટી સીએમ તરીકે નીતિનભાઈ પટેલ એની નિયુક્તિ થઈ છે બંનેને અમારા તરફથી ખૂબ ખૂબ શુભકામના વાત કરીએ નીતિનભાઈ ભારદ્વાજ સાથે નીતિનભાઈ ફરીથી વિજય ઉત્સવ શું કહેશો સ્વાભાવિક છે કે રાજકોટમાં વિજયભાઈના નેતૃત્વની છે હર હંમેશ દર વખતે કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યારે આજે વિજયભાઈ એક ઉમેદવાર તરીકે મુખ્યમંત્રી તરીકે ચૂંટણી લડતા હોય અને રાજકોટના કાર્યકર્તાઓ જે રીતે એમની ગેરહાજરી વગેરે એમને ભવ્ય લીડ અપાવી છે રાજકોટના કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ છે અને રાજકોટના કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે અને વિજયભાઈ આજે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા છે રાજકોટના કાર્યકર્તાઓ ખૂબ આનંદિત છે પશ્ચિમ બેઠક પરના આપ ઇન્ચાર્જ હતા એક એકલવ્યની ભૂમિકા આપની કહેવામાં આવે છે સાથોસાથ 54,000ની જંગી લીડ શું કહેશો શું હતું આ સમગ્ર માઇક્રો પ્લાનિંગ આપનું સ્વાભાવિક છે કે રાજકોટનો કાર્યકર્તા જનસંઘ વખતથી સંગઠન સાથે જોડાયેલો છે અને રાજકોટના કાર્યકર્તાઓના આધાર ઉપર જે વ્યવસ્થા ઇન્ચાર્જ તરીકે મેં બનાવી એ તમામ વ્યવસ્થાઓને સ્વીકૃત કરી અને પ્રજા સુધી જનજન સુધી જઈને સાચી વાત વિકાસની વાત અને વિજયભાઈની વાત કરીને વિજયભાઈ માટે ભારતીય જનતા પાર્ટી માટે જે રીતે મતો અંકે કર્યા રાજકોટના ઇતિહાસમાં પહેલી વખત આવડી મોટી લીડ એ ગુજરાતની રાજકોટની પ્રજાએ વિજયભાઈને આપી છે અમે ખૂબ પ્રજાના આભારી છીએ અને રાજકોટે વિજયભાઈને સ્વીકાર્યા છે એનો પણ અમને આનંદ છે રાજકોટમાં વિજયોત્સવ હાલ ચાલી રહ્યો છે ત્યારે ફરીથી લોકોને વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી બનતા આનંદની લાગણી તેઓમાં છવાય છે ઋષિ દવે દૂરદર્શન સમાચાર રાજકોટ વલસાડ વિધાનસભાની બેઠક રાજકીય પક્ષોને ગાંધીનગરમાં સત્તાનું સુકાન સંભાળવાનું એક મોટું નિમિત્ત બનતી રહી છે 1962થી વલસાડનો ઇતિહાસ જોઈએ તો જે પક્ષનો ઉમેદવાર અહીંથી જીતે તે જ પક્ષ ગુજરાતમાં સરકાર બનાવે છે
આ વખતની વિધાનસભા 2017માં પણ આ સાચું પડ્યું છે. આ બેઠક ઉપર છેલ્લી 12 ટર્મથી જે ઉમેદવાર જીત્યો છે તે પક્ષે ગાંધીનગરનું સિંહાસન સંભાળ્યું છે. જોઈએ એક વિશેષ રિપોર્ટ. પરશુરામની ધરતી એવા વલસાડ સાથે એક વાયકા વણાયેલી છે કે ધારાસભાની બેઠક ઉપર જે ઉમેદવાર ચૂંટાય તેના પક્ષની સરકાર ગાંધીનગરમાં ગાદીએ બેસે છે. 1962માં ગુજરાત બન્યું ત્યારથી 2017 વચ્ચે યોજાયેલી તમામ ચૂંટણીઓમાં આ વાત ખરી સાબિત થવાનો જોગ સંજોગ રચાયો છે. જે પાર્ટીનો એમએલએ વલસાડમાં જીતે એ પાર્ટીની ગુજરાત સરકાર બને અને ગુજરાત સરકારમાં એ પાર્ટીનો સીએમ બને. 1962 પછી ત્યાર પછી 1990 ભારતીય જનતા પાર્ટીના દોલતભાઈ દેસાઈ ધારાસભ્ય બન્યા હતા, ભારતીય જનતા પાર્ટીના હતા અને એ માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના સરકારના સીએમ બન્યા. ત્યાર પછી 2012માં મારા ફાળે ટિકિટ આવી તો 2012માં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર છું. ફરીથી 2017માં પણ પાર્ટીએ જે વિશ્વાસ રાખીને મને ટિકિટ આપીને જંગી બહુમતીથી જીતી શક્યા છે. વલસાડ બેઠકના વિજેતા ઉમેદવાર અને સરકાર રચનાની વાત તપાસીએ તો ખ્યાલ આવશે કે વર્ષ 1962માં અરવિંદ મજમુદાર વિજેતા થતા કોંગ્રેસના જીવરાજ મહેતા મુખ્યમંત્રી પદ ઉપર બિરાજમાન થયા હતા. તેવી જ રીતે 1967થી 1975 સુધીની 3 ટર્મમાં કોંગ્રેસના ઉમેદવાર કેઆર પટેલે વિજય મેળવતા કોંગ્રેસની સરકાર બની હતી. 1967માં હિતેન્દ્ર દેસાઈ, 1972માં ઘનશ્યામ ઓઝા અને 1975માં બાબુભાઈ જશભાઈ પટેલ મુખ્યમંત્રી બન્યા હતા. તો 1980માં દોલત દેસાઈ ધારાસભ્ય બનતા માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી બન્યા હતા. 1985માં બરજોરજી પારડીવાલાએ જીત મેળવતા અમરસિંહ ચૌધરી મુખ્યમંત્રી બન્યા હતા. આમ 1962થી લઈને 1985 સુધી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બની હતી. ગુજરાતમાં વર્ષ 1990થી 2012 સુધી ભાજપની સરકાર બનતી આવી છે, ત્યારે આ વખતે 2017માં પણ ભાજપે બહુમતીથી જીત મેળવી લીધી છે. વલસાડ વિધાનસભાના વિજેતા ઉમેદવારો અને સરકાર વિશે વાત કરીએ તો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા દોલતભાઈ દેસાઈ સતત 5 ટર્મથી વિજેતા બનતા ગુજરાતમાં પણ 1990થી 2007 સુધી ભાજપની સરકાર બની હતી. ત્યારે મુખ્યમંત્રી તરીકે ચીમનભાઈ પટેલ, સુરેશ મહેતા, કેશુભાઈ પટેલ અને નરેન્દ્ર મોદીએ કમાન સંભાળી હતી. તો 2012 અને આ વખતે 2017 એમ 2 ટર્મ ભરતભાઈ પટેલ ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવતા ગુજરાતમાં ફરી વખત ભાજપની સરકાર બની છે. 2012માં નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા હતા. આ વખતે 2017માં ભાજપની બહુમતીથી જીત થઈ છે. 1962થી માંડીને તો 2017 સુધી આ સિલસિલો ચાલુ રહ્યો, એટલા માટે જ વલસાડની સીટને મેજિક સીટ કહેવામાં આવે છે. વલસાડની સીટ ઉપર દરેક રાજકીય પક્ષોની નજર હોય છે. વલસાડની સીટ દરેક રાજકીય પક્ષો ખૂબ જ મહત્વની ગણે છે, કારણ કે 62થી અત્યાર સુધી જે ચાલતું આવ્યું છે એને પુનરાવર્તન કરતું આવ્યું છે દરેક રાજકીય પાર્ટીઓ, એટલા માટે વલસાડની સીટ ખૂબ જ મહત્વની છે. આ વખતની ચૂંટણીમાં વલસાડ વિધાનસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર 43,000 જેટલી ધરખમ સરસાઈથી વિજેતા બન્યા છે. આ સાથે ભાજપની સરકાર પણ બની છે. આ એક અત્યંત રોમાંચક યોગાનુયોગનો સિલસિલો વર્ષોથી ચાલી રહ્યો છે. દૂરદર્શન સમાચાર માટે વલસાડથી અંકુર પટેલનો રિપોર્ટ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જનસંઘ અને પછી ભાજપ એમ ત્રણેય સંસ્થામાં જેમની કારકિર્દી પાંગરેલી છે તેવા શ્રી વિજયભાઈ રૂપાણી અને શ્રી નીતિનભાઈ પટેલ કાર્યકરો માટે પોતાના માણસ છે, સંગઠનના માણસ છે. પક્ષ અને સરકારમાં અનેક હોદ્દા પર મહેનતભરી કામગીરી બાદ ગુજરાતના સુકાની તરીકેની જવાબદારી પ્રાપ્ત કરનાર બંનેનો જીવન પરિચય સંક્ષિપ્તમાં પ્રસ્તુત છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી બાદ મુખ્યમંત્રી કોણ એની બધી અટકળો બાદ ગુજરાતમાં વિજય રૂપાણી મુખ્યમંત્રીની કમાન ફરીથી સંભાળશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને તેમના ઉપર ભરોસો વ્યક્ત કર્યો છે. શ્રી વિજયભાઈ રૂપાણીએ તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદથી કરી હતી. ત્યારબાદ તેઓ આરએસએસ સાથે જોડાયા હતા અને 1971માં તેઓ જનસંઘમાં જોડાયા. જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી વિજયભાઈ રૂપાણી ભાજપ સાથે જોડાયા છે. જ્યારે દેશમાં ઇમરજન્સી લાગુ પડી ત્યારે તેઓ ફક્ત 22 વર્ષના હતા અને તે દરમિયાન તેમણે ભુજ અને ભાવનગરની જેલમાં રાખવામાં આવ્યા હતા. રાજકોટ શહેરમાં ભાજપના મહામંત્રી અને 1987માં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેઓ કોર્પોરેટર તરીકે પણ રહી ચૂક્યા છે. તેઓ રાજકોટના મેયર અને સંગઠનના નેતા પણ બન્યા હતા. વર્ષ 2006થી 2012 સુધી તેઓ રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે.
વિજય રૂપાણીનો જન્મ બર્માના રંગૂન શહેરમાં થયો હતો, પરંતુ બાળપણમાં તેમનો ઉછેર અને તેમની કારકિર્દીનું ગુણાત્મક નિર્માણ રાજકોટ ખાતે જ થયું. 61 વર્ષીય વિજય રૂપાણી જૈન વણિક પરિવારમાંથી આવે છે. તેમણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બીએ અને એલએલબીનો અભ્યાસ કર્યો છે. વિજય રૂપાણીના લગ્ન અંજલિબેન રૂપાણી સાથે થયા છે. તેઓ પણ ભાજપના મહિલા મોરચાના સભ્ય છે. 2014માં વિજયભાઈ રાજકોટ વિધાનસભા મતક્ષેત્રમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે વજુભાઈ વાળા કર્ણાટકના રાજ્યપાલ બનવાના હતા તે સમયે તેમણે આ બેઠક ઉપરથી રાજીનામું આપતા પેટા ચૂંટણી બાદ ભાજપના ઉમેદવાર તરીકે વિજયભાઈ રૂપાણીએ જીત મેળવી હતી. આનંદીબેન પટેલના મંત્રીમંડળમાં તેમણે પરિવહન મંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ 7 ઓગસ્ટ 2016ના રોજ તેમણે મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળ્યો અને આ વખતે પણ મુખ્યમંત્રી પદ માટે તેમના ઉપર કળશ ઢોળાયો છે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનો જન્મ 22 જૂન 1956ના રોજ મહેસાણા જિલ્લાના વિસનગર ખાતે થયો હતો. તેઓ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી કરતા 40 દિવસ મોટા છે. નીતિનભાઈ પટેલે બીકોમના બીજા વર્ષ સુધી અભ્યાસ કરી આગળનો અભ્યાસ છોડી દીધો હતો. રાજકારણમાં આવવા પહેલા કપાસ અને ઓઇલના વેપારમાં તેઓ સંકળાયેલા હતા. નીતિનભાઈ પટેલે તેમની રાજકીય કારકિર્દીની શરૂઆત 1977માં કડી નગરપાલિકાના પ્રમુખ તરીકે કરી હતી. 1990માં તેઓ પ્રથમ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ગુજરાત સરકારના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, માર્ગ અને મકાન, પાટનગર યોજના, નર્મદા, કલ્પસર અને પેટ્રોકેમિકલ્સ જેવા વિભાગના કેબિનેટ મંત્રી તરીકેનો કાર્યભાર પણ સંભાળી ચૂક્યા છે. વહીવટનો સૌથી લાંબો અનુભવ ધરાવતા ભાજપના એકમાત્ર નેતા શ્રી નીતિનભાઈ પટેલ છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ડાયરેક્ટરેટ ઓફ ફિલ્ડ પબ્લિસિટી ડીએફપી દ્વારા આજે અમદાવાદ ખાતે હેલ્પ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા ગ્રામીણ લોકોના સામાજિક મુદ્દા પર અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મિશન ઇન્દ્રધનુષ પણ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત હવે કેટલાક ખાસ કાર્યક્રમો પણ શરૂ કરાયા છે, જે અંતર્ગત ટીબી મિશન, પરિવાર વિકાસ સહિત કેન્દ્ર સરકારની વિવિધ યોજના વિશે ડીએફપીના ડાયરેક્ટર મનીષ ગૌતમ, એનએચએમના ડાયરેક્ટર ચંદના ડે તથા દૂરદર્શન સમાચારના ડાયરેક્ટર ધર્મેન્દ્ર તિવારીએ માહિતી આપી હતી. તેમણે સરકારની યોજનાઓ લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ લોકોમાં તેનો હકારાત્મક અભિપ્રાય બંધાય તે માટે ખાસ કામગીરી ઉપર ભાર મૂક્યો હતો. જનવરી તક બહોત સારે હિસ્સો મેં સ્વાસ્થ્ય સંબંધી જાગરૂકતા શિબિર આયોજિત કિયે જા રહે હૈ और इन कार्यक्रमों का उद्देश्य है कि यहां की जो जनता है उसको किस प्रकार से स्वास्थ्य को लेकर के कौन कौन सी सावधानियां बरतनी है, कौन से उपाय हो सकते हैं, उनका कहां निदान हो सकता है, इन सब की व्यवस्थित जानकारी और विशेष रूप से मिशन इंद्रधनुष, टीवी, कुपोषण, परिवार विकास मिशन और किस प्रकार से पोषण आहार और नियंत्रण किया जाए इसकी जानकारी जो है इन कार्यक्रमों के माध्यम से दी जानी है. आ साथे इवनिंग न्यूज समाप्त करिए छे. नमस्कार.